જય જગન્નાથના ગગનભેદી જયઘોષ વચ્ચે ભરૂચની આશ્રય સોસાયટીમાં ભવ્ય રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા। ભરૂચની આશ્રય સોસાયટીમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા ભક્તિ અને શ્રદ્ધાભાવ સાથે યોજાઈ હતી। સુંદર રીતે શણગારવામાં આવેલ રથમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીની મૂર્તિઓ બિરાજમાન કરવામાં આવી હતી। જય જગન્નાથના ગગનભેદી જયઘોષ સાથે રથયાત્રા સોસાયટીના વિવિધ માર્ગો પરથી પસાર થઈ હતી। રથયાત્રા દરમિયાન ભક્તોએ ભજન, કીર્તન, નૃત્ય અને ભગવાનના નામના સકીર્તન સાથે સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું। રથયાત્રાના માર્ગ પર અનેક સ્થળોએ ભક્તો દ્વારા ભગવાનના દર્શન કરી પુષ્પવર્ષા કરવામાં આવી હતી, જ્યારે આયોજકો દ્વારા પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે મહિલાઓ, યુવાનો, વડીલો તેમજ બાળકો મોટી સંખ્યામાં હાજરી આપી ભગવાન જગન્નાથજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા। સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ધાર્મિક ઉત્સાહ સાથે સંપન્ન થયો હતો। નમસ્કાર, ભરૂચની જનતાને સૌને જય જગન્નાથ। આજે રથયાત્રાના પાવન પર્વ પર આપણે સૌ આપણા કાર્યકર્તાઓ, ભરૂચવાસીઓને આપણે રથયાત્રાની શુભકામનાઓ। આપણે જગન્નાથ મંદિર આશરે આપણે 1 વાગે રથયાત્રાનું આપણે સ્ટાર્ટ કરીશું અને અપનાગર થઈ સવન ચોકડી થઈ શક્તિનાથ આપણે પૂર્ણ સેમ રૂટથી આપણે રિટર્ન થઈશું। સાંજે મહાપ્રસાદીનું આયોજન કરેલ છે અને સાથે સાથે મોસાળ આપણે 9 દિવસ જે રિચ્યુઅલ હોય છે, આરતી અને પ્રસાદનું પણ આયોજન કરેલ છે। તમામ એડમિનિસ્ટ્રેશન, નગરપાલિકા, આપણે ફાયર સેફટી, પોલીસ, મીડિયાકર્મી તમામને અમારો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ। દર વખતની જેમ અમારી સાથ રહે છે। ખૂબ ખૂબ આભાર। જય જગન્નાથ। આજે ભગવાન જગન્નાથની યાત્રા ખૂબ જ ભક્તિમય વાતાવરણમાં, આનંદ અને ઉત્સાહના વાતાવરણમાં નીકળી રહી છે। સમગ્ર દેશભરમાં આપણી પ્રતિષ્ઠિત પુરીની જગન્નાથ યાત્રા સાથે ગુજરાતની અમદાવાદની જગન્નાથ યાત્રાની સાથે સાથે ભરૂચમાં પણ અનેક સ્થાનો ઉપર આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ, બેન સુભદ્રા એક સાથે આજે નગરચર્યાએ નીકળી રહ્યા છે, ત્યારે ભક્તિના વાતાવરણમાં હજારો લોકોની હાજરીમાં ભગવાન જ્યારે આજે ભક્તોને મળવા નીકળી રહ્યા છે, ત્યારે આપણે તમામ ભક્તો વતી, ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનો વતી પ્રાર્થના કરીએ ભગવાનને કે એમની કૃપા હંમેશા આપણા ભરૂચ ઉપર વરસતી રહે અને તમામના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી ભગવાન જગન્નાથને આપણે પ્રાર્થના કરીએ છીએ। જય જગન્નાથ।